નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેર ડિજિટલ એજ્યુકેશનની અંદર હું જિગ્નેશ કમાણી આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું। હવે આપણે આંકડાશાસ્ત્ર ભાગ 2 એની અંદર આપણે પહેલું ચેપ્ટર સંભાવના એનું સ્વાધ્યાય 1.1 જોઈ રહ્યા હતા। એમાં આપણે 7 દાખલા સુધી અભ્યાસ કર્યો। ત્યારબાદ આજે આપણે સ્વાધ્યાય 1.1 એનો 8મો દાખલો જોવાનો છે। તો 8મા દાખલામાં કીધું છે કે 6 બાજુવાળા સમતોલ પાસા એક સાથે ઉછાળવામાં આવે છે તો યાદચ્છિક પ્રયોગનો આપણે નિદર્શવકાશ લખવાનો છે। હવે આપણે આગળના લેક્ચરમાં ખબર જ હતી કે 6 બાજુવાળા જે સમતોલ પાસા છે તો 2 પાસા અહીંયા આપણે ઉછાળવાના છે। તો 6 બાજુવાળા આપણે 2 પાસા આપણે ઉછાળીએ, 2 સમતોલ પાસા એક સાથે ઉછાળવામાં આવે છે। આ પ્રયોગનો આપણે નિદર્શવકાશ લખવાનો। નિદર્શવકાશ આપણે ખ્યાલ છે કેટલા પરિણામ આવે? 36 પરિણામ। તો એ 36 પરિણામ આપણે અહીંયા લખવાના આવશે। ત્યારબાદ કીધું છે કે તે ઉપરથી નીચેની ઘટનાઓ દર્શાવતા ગણ લખો। એટલે કે અહીં તમને A1, A2, A3 ને A4 4 ઘટનાઓ આપેલી છે। તો આ ચારેય ઘટનાઓના આપણે નિદર્શવકાશ એટલે કે એના ઘટકોના ગણ લખવાના છે, કયા કયા પરિણામ મળશે। તો એમાં A1માં કીધું છે કે પાસા પરનો અંકનો સરવાળો 7 થાય, એટલે કે જે 36 પરિણામ છે એમાંથી એ પરિણામ એવા હોય કે જેનો સરવાળો કરતાં 7 થાય। ત્યારબાદ બીજું કીધું છે પાસા પરના અંકનો સરવાળો 4 થી ઓછો થાય। 4 થી ઓછો એટલે કે 4 પણ ન હોય, એટલે કેટલો થાય? 3 હોવો જોઈએ, 2 હોવો જોઈએ અથવા 1 હોવો જોઈએ, એવા પરિણામ લખવાના। A3માં કીધું છે કે પાસા પરના અંકનો સરવાળો 3 વડે નિશેષ ભાગી શકાય। તો જે 36 પરિણામ છે એનો સરવાળો આપણે કરીએ તો 3 વડે આપણે ભાગી શકવા જોઈએ, એવા પરિણામ લખવાના। અને A4 કીધું છે કે પાસા પરનો અંકનો સરવાળો 12 થી વધુ થાય, એટલે કે 36 પરિણામમાંથી એવું કયું પરિણામ છે કે જેનો સરવાળો 12 થી વધુ થાય? તો આપણે ખ્યાલ છે કે 12 થી વધુ એ કોઈનો સરવાળો થતો જ નથી। હવે આગળ આપણે અહીંયા 6 બાજુવાળા 2 સમતોલ પાસા, તો એનો આપણે નિદર્શવકાશ લખીએ। તો U બરાબર તો આપણે ખ્યાલ છે કે 36 પરિણામો કયા કયા આવશે? તો 1 1 1 2 1 3 1 4 1 5 1 6 આ જ રીતે 2 1 2 2 2 3 2 4 2 5 2 6 એ જ રીતે 3 1 3 2 3 3 3 4 3 5 3 6 4 1 4 2 4 3 4 4 4 5 4 6 એ જ રીતે 5 1 5 2 5 3 5 4 5 5 5 6 અને લાસ્ટ 6 1 6 2 6 3 6 4 6 5 અને 6 6। તો 6 બાજુવાળા 2 સમતોલ પાસા પરના આપણે નિદર્શવકાશ કેટલા મળશે? 36 પરિણામ મળે। તો આપણે પહેલાં કીધું હતું કે નિદર્શવકાશ લખો, તો આપણે આ નિદર્શવકાશ આવી ગયો। ત્યારબાદ આપણે કીધું હતું કે નીચે જે ઘટનાઓ છે એના આપણે ગણ લખવાના છે। તો એમાં પહેલી ઘટના કઈ હતી? તો પાસા પરના અંકનો સરવાળો 7 થાય। તો આપણે આગળ જોઈએ તો આપણે એને A1 નામ આપીએ। A1 એમાં કીધું છે પાસા પરના અંકનો સરવાળો 7 થાય તે ઘટના। તો આપણે 36 પરિણામ છે એમાં પાસા પરના અંકનો સરવાળો 7 થવો જોઈએ। સરવાળો 7 કીધું છે, 7 થી વધુય નહીં, 7 થી ઓછો પણ નહીં।
તો અહીંયા આપણે પરિણામ જોઈએ કે કોનો સરવાળો આપણે 7 થાય. તો અહીંયા A1 છગડિયા કૌંસમાં કયા કયા પરિણામ આવશે એ. તો અહીંયા જોઈએ 5 ને 1 6, 6 ને 1 થાય. તો અહીંયા આપણે 1 6 આવશે. તો 1 6 આવે તો અહીંયા 6 1 પણ આવે, 7 થાય સરવાળો. બીજી લાઈનમાં જોઈએ તો 5 ને 2 7 થાય એટલે કે 2 5, તો 5 2 પણ આવશે. ત્યારબાદ અહીંયા આપણે 3 ને 4 7 થાય તો 4 3 પણ આવશે. હવે એક કોઈ પરિણામ એવો છે કે જેનો સરવાળો 7 થાય. તો આપણે અહીંયા 4 ને 3 ઓલરેડી આવી ગયા, પછી 5 ને 2 આવી ગયા છે. રેડી? તો આપણને અહીંયા પહેલાની અંદર પાસા પરના અંકનો સરવાળો 7 થાય તો એમાં કેટલા પરિણામ મળશે? 1 2 3 4 5 અને 6 પરિણામ. ત્યારબાદ આપણને કીધું છે A2. A2માં શું છે કે પાસા પરના અંકનો સરવાળો 4 થી ઓછો થાય. હવે 4 થી ઓછો એટલે તેને આપણે લખીએ A2 પાસા પરના અંકનો સરવાળો 4 થી ઓછો થાય તે ઘટના. તો 4 થી ઓછા થાય એવો પરિણામ. હવે 4 થી ઓછા એટલે આપણે ખ્યાલ છે કે સરવાળો 4 હોવો જોઈએ નહીં, પણ એનાથી ઓછો હોવો જોઈએ. એટલે કે સરવાળો 2 પણ ચાલે, 3 પણ ચાલે, પણ 4 હોવો જોઈએ નહીં. અથવા તો 1 પણ ચાલે અને 0 પણ ચાલે. પણ આપણને ખ્યાલ છે કે સરવાળો સ્ટાર્ટિંગ થાય 1 અને 1 2 થી. એટલે કે આપણે 0 અને 1 ને આપણે ધ્યાનમાં લેવાના નથી. તો અહીંયા આપણે કયા કયા પરિણામ આવશે કે જેનો સરવાળો 2 થતા હોય એવા અને જેનો સરવાળો 3 થતા હોય એવા પરિણામ જ આવશે. તો અહીં લખીએ A2 બરાબર છગડિયા કૌંસની અંદર જોઈએ કયા કયા પરિણામ આવશે. તો 2 સરવાળો થતા એવા લેવાના છે. તો 1 અને 1 2 થાય. રેડી? 1 અને 1 2 થશે. બીજું કયું પરિણામ આવશે કે 3 થતા હોય એવા. તો 1 અને 2 3 થાય. ત્યારબાદ 1 ને 3 4 થાય એટલે એ આવશે નહીં. તો અહીંયા આવશે 1 2 1 1 1 2 અને 2 1. એના સિવાય કોઈ પરિણામ આવશે તો નહીં, કારણ કે બીજા બધાના સરવાળા કેવા થાય? 4 કરતાં વધુ. અહીં તમને કીધું છે કે 4 થી ઓછો રહીએ એટલે 4 થી ઓછો એટલે 4 પણ આવશે નહીં. તો અહીંયા આપણે કેટલા પરિણામ આવશે? 1 1 1 2 અને 2 1. તો લખીએ અહીંયા 1 1 1 2 અને 2 1. છગડીયો કૌંસ પૂરો. હવે જોઈ લ્યો કે પાસા પરના અંકનો સરવાળો 4 થી ઓછો થાય. તો 4 થી ઓછો એટલે જુઓ 1 અને 1 2, 4 થી ઓછો 1 અને 2, 4 થી ઓછો 2 અને 1, 4 થી ઓછો. રેડી? હવે આગળની આપણને જે ઘટના કીધી છે A3. તો A3 ની અંદર તમને કીધું છે કે પાસા પરના અંકનો સરવાળો 3 વડે નિશેષ ભાગી શકાય. હવે 3 વડે નિશેષ ભાગી શકાય એટલે કે આનો જે સરવાળો આવી 3 વડે નિશેષ ભાગી શકાવો જોઈએ. એટલે કે એનો મતલબ કે ધારો કે સરવાળો 6 હોય તો આપણે 3 દુ 6 ભાગી શકીએ. પછી 12 હોય તો 3 ચોક 12 ભાગી શકીએ. એનો મતલબ કે 3 વડે નિશેષ ભાગી શકાય તો 3 નો ઘડિયો લેવાનો. 3 એકા 3 એટલે કે 3, 3 દુ 6 એટલે કે 6, 3 તેરી 9 એટલે કે 9. એટલે કે જેનો સરવાળો 3 6 9 12 15 18 એટલે કે 3 ના ઘડિયો ક્યાં સુધી આવે? 30 સુધી આવે. તો ત્યાં સુધીમાં આપણે અહીંયા કોણ કોણ આવે છે એ પ્રમાણે આપણે જોવાનું. હવે આગળ જોઈએ A3 ઘટના. નામ આપીએ તો A3 ઘટના પાસા પરના અંકનો સરવાળો 4
3 વડે નિશેષ ભાગી શકાય તે ઘટના. હવે આપણને ખ્યાલ છે કે 3 વડે નિશેષ ભાગી શકાય એટલે એનો સરવાળો કેટલો હોવો જોઈએ? તો 3 એકા 3, 3 દુ 6, 3 તેરી 9, 3 ચોક 12, 3 ગુણ્યા 5 15 થાય. પરંતુ આપને ખ્યાલ છે કે જે આ 36 પરિણામ છે એનો વધુમાં વધુ સરવાળો 12 થાય, એટલે કે 15 આવશે નહીં. એટલે કે આપણે અહીંયા પરિણામ કયા આવશે? તો જે સરવાળો 3 થતો હોય એને આપણે 3 વડે ભાગી શકીએ. અહીંયા 6 છે તો આપણે 6 નહીં ભાગી શકીએ 3 વડે, 9 છે તો 3 તેરી 9 એટલે એને ભાગી શકીએ, 12 છે તો એને પણ આપણે 3 વડે ભાગી શકીએ. તો એવા પરિણામ કયા? તો આપણે પહેલાં તો એ લખવાના કે જેનો સરવાળો 3 થતા હોય એવા પરિણામ કયા? તો અહીં લખીએ A3. તો જે 36 પરિણામ છે એમાં પહેલી લાઈનમાં 3 થતા એવા સરવાળો કેટલો છે? તો 1 2, તો 2 1 પણ આવવાના. ત્યારબાદ એવા કયા પરિણામ છે કે જેનો સરવાળો 3 થાય? તો એવા એક પણ પરિણામ છે નહીં. હવે જેનો સરવાળો 6 થતા એવા પરિણામ, તો કોનો કોનો સરવાળો 6 થાય? તો આપણે જોઈએ 36 પરિણામની અંદર તો 6 થાય એવા, તો આપણે જોઈએ 1 ને 4 5, 1 ને 5 આવશે, તો 5 ને 1 પણ આવવાના, 5 ને 1 6 થાય. બીજા એવા કયા છે કે જેનો સરવાળો 6 થાય? તો 2 વાળી લાઈનમાં જોઈએ તો 2 4, તો 4 2 આવવાના. ત્યારબાદ આપણે 6 થાય એવા તો 3 3. હવે એક કોઈ છે એવા કે જેનો સરવાળો આપણે 6 થાય, તો બસ એટલા પરિણામ આવશે: 1 5, 2 4, 3 3, 4 2 અને 5 1. તો એ આપણે લખીએ 1 5, 2 4, 1 5, 5 1, 2 4, 4 2 અને 3 3. આ એવા પરિણામ હતા કે જેનો સરવાળો કેટલો થતો હતો? 6. તો 6 વાળું આપણે પૂરું. ત્યારબાદ હવે આપણે એવા પરિણામ લઈએ કે જેનો સરવાળો 9 થાય, તો એને આપણે 3 વડે નિશેષ ભાગી શકીએ. તો હવે આપણે આગળ જોઈએ કે 9 જેનો સરવાળો થતા હોય એવા, તો એવા પરિણામ કયા? તો જેનો સરવાળો 9 થતા હોય એવા પરિણામ આપણે આમાં જોઈએ તો 9 કોના કોના થાય? તો પહેલી લાઈનમાંથી તો કાંઈ આવશે નહીં, આમાંય 6 ને 7 8 સુધી જાય. અહીંથી આપણે આવશે 5 ને 3 8, 6 ને 3 9, એટલે કે 6 ને 3 9, એટલે કે 3 6 અને 6 3 આવશે. બીજું 4 ને 4 8, એટલે 4 ને 5 આવશે અને 5 4 આવશે 9. હવે કોઈ એવા પરિણામ છે કે જેનો સરવાળો 9 થતો હોય? તો એવા એક પણ પરિણામ છે નહીં. તો અહીંયા કયા કયા આવશે? 3 6, 4 5, 3 6, એટલે કે 6 3 આવશે, 4 5 આવશે, તો 5 4 પણ આવશે. હવે કોઈ પરિણામ એવા છે કે જે 9 આવે જેનો સરવાળો? તો એક પણ છે નહીં. ત્યારબાદ લાસ્ટ આપણે વધ્યું 12, કે જેનો સરવાળો 12 થતો હોય એવા પરિણામ કયા? તો જેનો સરવાળો 12 થતો હોય એવું એક જ પરિણામ કયું છે? 6 6. હવે એના પછી એ કોઈ પણ આવશે નહીં. એનો મતલબ કે પાસા પરના અંકનો સરવાળો 3 વડે નિશેષ ભાગી શકાય. તો એવા ગણ કયા કયા છે? તો જુઓ, 3 વડે નિશેષ ભાગી શકાય એટલે કે 3 હોવો જોઈએ સરવાળો, તો આપણે 3 વડે ભાગી શકીએ. 6 હોય તો 6 વડે ભાગી શકીએ. 9 હોય
તો 9 આપણે 3 વડે ભાગી શકીએ. ત્યારબાદ 12 હોય સરવાળો તો એને આપણે 3 વડે ભાગી શકીએ. તો એવા આટલા પરિણામ છે. કેટલા છે ટોટલ? 2, 4, 6, 8, 10 ને 2, 12. તો આ રીતે આપણે A3 ઘટના આવશે એના ગણ લખ્યા. ત્યારબાદ લાસ્ટ આપણી જે ઘટના છે એ A4. A4માં તમને કીધું છે કે પાસા પરના અંકનો સરવાળો 12 થી વધુ થાય. તો A4માં આપણે લખીએ A4 પાસા પરનો અંકનો સરવાળો 12 થી વધુ થાય. હવે સરવાળો તમને 12 થી વધુ કીધો છે, પણ આપણને ખ્યાલ છે કે પાસા પરનો સરવાળો વધુમાં વધુ 12 થાય, કારણ કે 6 ને 6 12. તો હવે 12 થી વધુ તો એક પણ પરિણામ મળે નહીં. એનો મતલબ કે અહીંયા શું છે? ખાલી ગણ અથવા તો ફાઈ. એનો કોઈ આન્સર મળતો નથી. તો અહીંયા તમારે A4 બરાબર શું આવશે? ખાલી ગણ અથવા તો ફાઈ. રેડી? તો આ રીતે આપણે આનો નિદર્શ અવકાશ લખેલો. 6 બાજુવાળો સમતોલ પાસ અને આપણે 36 પરિણામ. એના ઉપરથી જે 4 ઘટનાઓ આપેલી છે એ ઘટનાઓના આપણે ગણ લખેલા છે. રેડી? હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે 9મો દાખલો ગણવાનો છે. તો થેન્ક યુ.